કે મરે છે બધા પણ જીવે કેટલા કે મરે છે બધા પણ જીવે કેટલા તને જિંદગી ઉજવે કેટલા કે મરે છે બધા પણ જીવે કેટલા તને જિંદગી ઉજવે કેટલા ને હજુ કેટલે મેં સુખોને પૂછ્યું કે હજુ કેટલે મેં સુખોને પૂછ્યું દુઃખોને મેં પૂછ્યું હવે કેટલા કે હજુ કેટલે મેં સુખોને પૂછ્યું દુઃખોને મેં પૂછ્યું હવે કેટલા તમે શેર સાંભળજો કે કવિ શું કામ કવિતા લખતો હોય છે કે ભીંત ખાલી પાની બહુ લીસી મળી અમેરિકામાં તો ખીલી પણ ના ઠોકાય કસે પણ કે ભીંત ખાલી પાની બહુ લીસી મળી શબ્દની સારું થયું ખીટી મળી કે ભીંત ખાલી પાની બહુ લીસી મળી શબ્દની સારું થયું ખીટી મળી ને શેર સાંભળજો અમુક લોકો ગર્ભ શ્રીમંત હોય અમુક લોકો ગરીબ હોય શું સારું તે જોજો કે સાંપડ્યું છે ભીત ખાલી પાણી બહુ લીસી મળી શબ્દની સારું થયું ખીટી મળી સાંપડ્યું છે કોઈને તૈયાર ચિત્ર કે સાંપડ્યું છે કોઈને તૈયાર ચિત્ર આપણું કિસ્મત કે બસ પીછી મળી કે સાંપડ્યું છે કોઈને તૈયાર ચિત્ર આપણું કિસ્મત કે બસ પીછી મળી ને કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ અમેરિકા મોટિવેશનનો દેશ છે બધા ટાર્ગેટ બતાવે ગોલ બતાવે કે ત્યાં જવાનું છે પણ ત્યાં જવા જઈએ તો અહીંયા જ ગબડી પડાય કે કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવું જોઈએ ડગ માંડવું હો ત્યાં જ નજર હોવી જોઈએ કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ ડગ માંડવું હો ત્યાં જ નજર હોવી જોઈએ ને જે જોઈએ છે તમને મળે એ જ આખરે જે જોઈએ છે તમને જે જોઈએ છે તમને મળે એ જ આખરે શું જોઈએ છે એની ખબર હોવી જોઈએ કે જે જોઈએ છે તમને જે જોઈએ છે તમને મળે એ જ આખરે શું જોઈએ છે એની ખબર હોવી જોઈએ અને સબીરભાઈ ક્યાં છે નિશાબેન ક્યાં છે હા સરસ શેર સાંભળજો કે યુવાની જાય છે ક્યાં વૃદ્ધ બનતા વાર લાગે છે કે યુવાની જાય છે ક્યાં વૃદ્ધ બનતા વાર લાગે છે જીવન જીવતા રહીને બુદ્ધ બનતા વાર લાગે છે કે યુવાની જાય છે ક્યાં વૃદ્ધ બનતા વાર લાગે છે જીવન જીવતા રહીને બુદ્ધ બનતા વાર લાગે છે કશું પાસે ન હો જાજુ કસાની ખેવ ના ના હો અલ્ટિમેટ સુખ શું છે કે કશું પાસે ન હો જાજુ કસાની ખેવ ના ના હો જીવનમાં એટલા સમૃદ્ધ બનતા વાર લાગે છે જીવનમાં એટલા સમૃદ્ધ બનતા વાર લાગે છે યુવાની જાય છે ક્યાં વૃદ્ધ બનતા વાર લાગે છે જીવન જીવતા રહીને બુદ્ધ બનતા વાર લાગે છે કશું પાસે ન હો જાજુ કસાની ખેવ ના ના હો જીવનમાં એટલા સમૃદ્ધ બનતા વાર લાગે છે અને આ શેર સાંભળજો કે પેલા આપણે છે ને ઘરમાં ઇન્ડિયામાં તો 14 ઇંચના ટીવી પછી 21ના આવ્યા પછી ધીરે ધીરે 40ના ને પછી કઈ હવે તો 100 ઇંચના ટીવી બધા આવવા માંડ્યા બરાબર બેડ પેલા 4 ફૂટ ખાટલો ને તો એને ડબલ બેડ કહેતા હવે તો 6 ફૂટ અને 7.5 ફૂટ ને ક્વીન સાઇઝ ને કિંગ સાઇઝ ફ્રીઝમાં પણ એવું તો વસ્તુઓ મોટી થતી ગઈ ને ઘર નાના થતા ગયા હવે સાંભળજો આ પરિસ્થિતિ કે વૃદ્ધિ છે વસ્તુઓની હવે ઘરમાં એટલી સિનિયર સિટીઝન્સ ઘણા બધા બેઠા છે એટલે કહું છું કે વૃદ્ધિ છે વસ્તુઓની હવે ઘરમાં જેટલી મળતી ન વૃદ્ધ માટે જગા હૈયા જેટલી કે મળતી ન વૃદ્ધ માટે જગા હૈયા જેટલી ને દાદા વિચારે હવે દાદાએ છે ને છોકરા સાથે રૂમ શેર કરવો પડે છોકરાને ગમે નહીં છોકરો મોટો થાય એટલે આઈ મીન પૌત્ર સાથે કે દાદા વિચારે ક્યાં છે જગા ઘરમાં મારે કાજ કે દાદા વિચારે ક્યાં છે જગા ઘરમાં મારે કાજ હા ભીંત પર બચી છે જગા ફોટા જેટલી દાદા વિચારે ક્યાં છે જગા ઘરમાં મારે કાજ હા ભીંત પર બચી છે જગા ફોટા જેટલી અને ગઝલ સંભળાવું છું કે સુગંધ અમે અમેરિકા આવીએ વારંવાર અને આમ તમારા બધા લોકોનો વૈભવ જોઈએ તો એક આમ સાક્ષી ભાવથી જોવો પડે નહીં તો બીજો ભાવ જન્મે એટલે એના વિશે આ લખ્યું છે કે સુગંધ કોઈ પણ વસ્તુ એમ હું એમ નથી કહેતો કે અમેરિકનો પણ સુખી છે બધા કેમ કે આમ જોવા જઈએ તમે એમ આપણે બધા ભિખારી છે એક રીતે અને જો બાજુવાળાના કટોરામાં જોઈએ કે આને વધારે ભીખ મળી તો આપણને દુઃખ થાય એવી હાલત છે દુનિયામાં સૌથી પૈસાદાર વ્યક્તિ છે એલન મસ્ક મારા ખ્યાલથી તો જો એમ વિચારીએ આપણે કે આની પાસે મારા કરતાં વધુ છે આની પાસે મારા કરતાં વધુ છે તો એક જ માણસ દુનિયામાં સુખી કહેવાય એલન મસ્ક કેમ કે નંબર 1 પણ છે એ પણ સુખી નથી કેમ કે એને ટકાવવાની ચિંતા છે એટલે કોઈ સુખી નથી
સુખ આમાં નથી, સુખ હરીફાઈમાં નથી. સુગંધ પુષ્પની પામી લે એને અડક્યા સિવાય, સુગંધ પુષ્પની પામી લે એને અડક્યા સિવાય, નિકટ જશે તો કશું નહીં મળે ઉજરડા સિવાય. નિકટ જશે તો કશું, યુ વોન્ટ ટુ ગ્રેબ ઇટ, વાગશે કાંટા. નિકટ જશે તો કશું નહીં મળે ઉજરડા સિવાય. ને શીર સાંભળજો કે મળ્યો છે તમને પ્રતિષ્ઠાનો એક પરપોટો. આપણે બધા ફેમની પાછળ દોડતા હોય છે. મળ્યો છે તમને પ્રતિષ્ઠાનો એક પરપોટો, કરો જતન હવે છૂટકો નથી ટકાવ્યા સિવાય. કે મળ્યો છે તમને પ્રતિષ્ઠાનો એક પરપોટો, કરો જતન હવે છૂટકો નથી ટકાવ્યા સિવાય. ને સંબંધમાંથી સમય ખાસ કંઈ હરી ન શક્યો. લગ્ન જીવન 10 વર્ષ 20 વર્ષ કંઈ બધાનું અશરફભાઈ ને મધુબેન જેવું હોય નહીં, તો પણ શું ગુમાવીએ છીએ આપણે. કે સંબંધમાંથી સમય ખાસ કંઈ હરી ન શક્યો, બધું જ જેમ હતું તેમ છે ઉમળકા સિવાય. સંબંધમાંથી સમય ખાસ કંઈ હરી ન શક્યો, બધું જ જેમ હતું તેમ છે ઉમળકા સિવાય. ને બહુ ઉમંગ હતો જગમાં કંઈક કરવાનો, કે બહુ ઉમંગ હતો જગમાં કંઈક કરવાનો, જગે કશું જ ન કરવા દીધું કવિતા સિવાય. જગે કશું જ ન કરવા દીધું. રેશભાઈ દુબારા. કે બહુ ઉમંગ હતો જગમાં કંઈક કરવાનો, જગે કશું જ ના કરવા દીધું કવિતા સિવાય. અને મારી એક પ્રિય ગઝલ છે. આપણે જીવનમાં અમુક બાબતો આપણે કેળવેલી હોય છે અને અમુક બાબતો આપણે મેળવેલી હોય છે. આવે આપો આપણે અમુક આપણે કેળવીએ છીએ, તો એના વિશે મેં વાત કરી છે આમાં. કે શબ્દની ચકમક મળી હતી, ગીત હું જાતે શીખ્યો. કે શબ્દની ચકમક મળી હતી, ગીત હું જાતે શીખ્યો. કઈ મળી એવી અધૂરપ, પ્રીત હું જાતે શીખ્યો. કે કઈ મળી એવી અધૂરપ, મતલબ બહુ અચ્છા. કે શબ્દની ચકમક મળી હતી, ગીત હું જાતે શીખ્યો. કઈ મળી એવી અધૂરપ, પ્રીત હું જાતે શીખ્યો. ને કેમ જીવન જીવવું ના દાખલા પુષ્કળ હતા. દાખલા એટલે એક્ઝામ્પલ અને દાખલા એટલે સમ્સ, બંને અર્થમાં છે. કે કેમ જીવન જીવવું, કેમ જીવન જીવવું ના દાખલા પુષ્કળ હતા, પણ રકમ પામ્યો અલગ તો રીત હું જાતે શીખ્યો. આપણા બાપદાદાઓ જે જીવી ગયા એના પરથી કોપી કરીને કંઈ શીખાતું નથી. દરેક માણસની લાઈફ એક નવી જર્ની છે. કે કેમ જીવન જીવવું ના દાખલા પુષ્કળ હતા, પણ રકમ પામ્યો અલગ તો રીત હું જાતે શીખ્યો. ને જન્મ વેળા તે રુદનદય મોકલ્યો તો હે પ્રભુ. દરેક બાળક, આ મારો પીડિયાટ્રિશિયન તરીકેનો અનુભવ છે, પણ આના માટે કે પીડિયાટ્રિશિયન હોવું જરૂરી નથી, આ સમજવા માટે તમને ખબર છે. કે જન્મ વેળા તે રુદનદય મોકલ્યો તો હે પ્રભુ, એક બે મહિના રહીને સ્મિત હું જાતે શીખ્યો. બહુ અચ્છા. દુબારા દુબારા. કે રડતા આપણે બધા આવીએ છીએ, ખબર નથી હોતી બાળકને કે શું છે જીવન. અને દાદા દાદી મમ્મી પપ્પા બધા જે કાળજી રાખે એનાથી એક બોન્ડિંગ થાય, એક એટેચમેન્ટ થાય અને એક શ્રદ્ધા આવે, અને એમાંથી બાળક સ્મિત શીખે છે. તો રડવું એ આપણી નિયતિ છે, પણ હસવું એ આપણી ચોઈસ છે. કે જન્મ વેળા તે રુદનદય મોકલ્યો તો હે પ્રભુ, એક બે મહિના રહીને સ્મિત હું જાતે શીખ્યો. ને સંતુલન પ્રારબ્ધ ને પુરુષાર્થનું કેવું રહ્યું. કે સંતુલન પ્રારબ્ધ ને પુરુષાર્થનું કેવું રહ્યું. હાર શીખવી તે સમય જીત હું જાતે શીખ્યો. હાર શીખવી તે સમય જીત હું જાતે શીખ્યો. ને છેલ્લી ગઝલ પછી એક હાસ્ય ગઝલ કરીને પૂરું કરીશું. અરે તમે ટાઈમ લો જેટલો લો. ચલાવો ચલાવો. કે દિવસો ને હું જીવનનો દરજ્જો નહીં આપું. દિવસ પસાર થાય એ કઈ લાઈફ નથી, સમય પસાર થાય. કે દિવસો ને હું જીવનનો દરજ્જો નહીં આપું, થડકાઓ ને ધડકનનો દરજ્જો નહીં આપું. કે દિવસો ને હું જીવનનો દરજ્જો નહીં આપું, થડકાઓ ને ધડકનનો દરજ્જો નહીં આપું. ને જ્યાં લગ એ બધા ઘાવ ને તિલક ના કરી દે. કે જ્યાં લગ એ બધા ઘાવ ને તિલક ના કરી દે, શબ્દો ને હું ચંદનનો દરજ્જો નહીં આપું. શબ્દો ને હું ચંદનનો દરજ્જો નહીં આપું. ને બીમાર વિચારો મને બસ માફ કરી દો. અરે બીમાર વિચારો મને બસ માફ કરી દો, તમને તો હું સર્જનનો દરજ્જો નહીં આપું. બીમાર, સાહેબે વાત કરી અશરફભાઈ કે પોઝિટિવિટી. કે બીમાર વિચારો મને બસ માફ કરી દો. બહુ કરી શકાય ફરિયાદો, કડવાશ બહુ રજૂ કરી શકાય. કે બીમાર વિચારો મને બસ માફ કરી દો, તમને તો હું સર્જનનો દરજ્જો નહીં આપું. ને આ શીર સાંભળજો. કે બહુ બહુ તો હું પથ્થર ગણું, નડતર બને એને. નડતર ઓબ્સ્ટેકલ.
કે બહુ બહુ તો મુકુંદભાઈ બહુ બહુ તો હું પથ્થર ગણું નડતર બને એને હર એક ને દુશ્મન નો દરજ્જો નહીં આપું હર એક ને દુશ્મન નો દરજ્જો બહુ બહુ તો હું પથ્થર ગણું નડતર બને એને બધાને દુશ્મન ના બનાવાય યુ હેવ ટુ ક્વોલિફાય દુશ્મન બનવા માટે પણ બહુ બહુ તો હું પથ્થર ગણું નડતર બને એને હર એક ને દુશ્મન નો દરજ્જો નહીં આપું ને એ ઊંચે અગર જાય તમે જોયું આજે કેટલી સરળ ગુજરાતી ભાષામાં બધા જ કવિઓએ રચના સંભળાવી તો આ સાંભળજો કે એ ઊંચે અગર જાય થશે દૂર ધરાથી એ ઊંચે અગર જાય થશે દૂર ધરાથી ગઝલોને હું ચિંતનનો દરજ્જો નહીં આપું ગઝલોને હું ચિંતનનો દરજ્જો નહીં આપું એનો પગ જમીન પર રહેવો જોઈએ એ ઊંચે અગર જાય મોટી મોટી અધ્યાત્મની વાતો કરવાની ગઝલમાં ગઝલ એની જગ્યા નથી એ ઊંચે અગર જાય થશે દૂર ધરાથી ગઝલોને હું ચિંતનનો દરજ્જો નહીં આપું આ શેર સાંભળજો અશરફભાઈને મારામાં એક વાતે સામ્ય છે ઈશ્વર વિશે અમે અમને ભગવાન બીજી કોઈ વાતે તો કામમાં નહીં આવ્યો પણ કવિતામાં બહુ અમને કામ લાગ્યું કે એક સભ્યતા ખાતર તને હું હાથ તો જોડીશ કે એક સભ્યતા ખાતર તને હું હાથ તો જોડીશ એ કાર્યને વંદનનો દરજ્જો નહીં આપું એ કાર્યને એક સભ્યતા ખાતર હું તને હાથ તો જોડીશ એ કાર્યને વંદનનો દરજ્જો નહીં આપું બહુ અચ્છા અને ચાર પંક્તિ જે રીતે આજે આજનો ઉત્સવ સાકાર થયો છે તો ગઝલની છેલ્લી ચાર પંક્તિ પછી જરાક હાસ્ય થોડું કરીશું કે ઓરડાને માત્ર ફારસ જોઈએ જે વસ્તુ આજે સિદ્ધ થઈ છે એની વાત કરું છું કે ઓરડાને માત્ર ફારસ જોઈએ વિશ્વને સૂરજનું ઓજસ જોઈએ કે ઓરડાને માત્ર ફારસ જોઈએ વિશ્વને સૂરજનું ઓજસ જોઈએ ને ધનને માટે એક વંશ જ કાફી છે કે ધનને માટે એક વંશ જ કાફી છે ભાષા માટે લાખ વારસ જોઈએ કે ધનને માટે એક વંશ જ કાફી છે ભાષા માટે લાખ વારસ જોઈએ ક્યા બાત છે તો હવે હસ્યન સમાપયેત આપણે સંસ્કૃતમાં એમ એ છે કે હસ્યથી આપણે પૂરું કરવું જોઈએ એ ભૂરટી ગજર રહી ન જાય એ ન રહી જાય ન રહી જાય ભરતભાઈ બિલકુલ નહીં તો એમણે વાત કરી ત્યાંથી શરૂ કરીએ તમે બધાએ સાંભળી પણ હશે પણ આખું મૂડ બદલે આમ આટલી સરસ ગઝલ તમે સાંભળી પછી હાસ્ય બોલવાનું મન નથી થતું મને પણ હવે ના ના આપણે કરીએ હાસ્ય વાંધો નહીં તો સોરી જલપાડી જેવું જ કરવું છે તમારે ઓકે અતુલભાઈ તમારે ઘેર જવાનું છે ઓકે ઓકે હા ઇન્ડુ સાંભળવું છે ઓકે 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 એ સાંભળો ઓકે મને લાગે છે 2016માં મેં સંભળાવેલી હા પાછી સાંભળવી છે ભૂલી ગયા ઓકે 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 સરસ સરસ તો તો અમારા એક અમદાવાદી મિત્ર છે એના દીકરાનું નામ મિત તો મિતના લગ્નનો સમય હતો એના માટે છોકરી શોધવાની હતી ત્યારની આ વાત છે તો અમારા અમદાવાદી મિત્રના સુપુત્ર મિત કુમારનો સમય થતા એટલે કે એનો કાળ બેસતા એના માટે કન્યાની શોધ ચાલી એના બાપાને બહુ ટેન્શન તો કે આને કોણ આપશે તો મમ્મી કહેતી તમને મળીને પછી ફિલસૂફની અદાથી કહેતા મમ્મી એના કહેતા કે જો ભગવાને દરેક પગના માટે એક સેન્ડલ અને દરેક નંગના માટે એક સેમ્પલની રચના કરેલી જ હોય છે મમ્મીને વિશ્વાસ હતો કે કોઈને કોઈ સુકન્યા તો હશે જ એમના આ સુવર માટે
એટલે સારી વાસને સુવાસ કહેવાય, સારી કન્યાને સુકન્યા કહેવાય, તો વર સારા વરને શું કહેવાય? તમે ખોટું કેમ અર્થ કાઢો છો? તો બેટર ચોઈસ અને વાઇટ વન્ટીન લાવવાના. એટલે એ શું લખે? ખાલી જગ્યા લખે, એક શબ્દમાં જવાબ લખે, પછી એટલામાં જો 70 ના થાય તો એક વાક્યમાં જવાબ લખે, પણ ટૂંકનો ને લાંબા જવાબ, મુદ્દાસર જવાબ એવી તો કંઈ લખે બખે નહીં, તો જવાબ તો એક પણ આવડે નહીં. એટલે છે ને, સવાલ લખી રાખે, ખાલી જગ્યા લખી રાખે. બે કલાકનું પેપર હોય તો 1.5 કલાક સુધી મને શાંતિથી પેપર લખવા દે, પછી પાછળથી અવાજ આવે એટલે મારે મારી મેઇન સપ્લિમેન્ટ, મેઇન જે આન્સર શીટ હોય એમાં મૂકી દેવાની, હું સપ્લિમેન્ટરીમાં લખું અને છીચ બોલે એટલે પાનું ફેરવવાનું. એટલે આ મારો સિગ્નલ. તો લાંબી નજરે જવાબ ઉતારી લે. 50 માર્કની પરીક્ષા હોય તો 18 કે 20 જ માર્કનું લખે, અને એટલા પરિશ્રમથી જો એ મોદી પાસ ના થાય તો એમ કે મનિયારે હાળાએ મહેનત નહીં કરી. એની નિષ્ફળતાનું આડ મારા માથે આવતું. તો આ અને ભૂલે ચૂકે જો 17 જ માર્કનું લખે, પણ 18 એટલે પેલું થોડું સ્પેસ રાખવી પડે, એટલે 18, 20, 19, 20 માર્કનું લખે, તો ભૂલે ચૂકે જો 19 માર્ક આવી જાય એના, તો 2 માર્ક જેટલું વધારે લખાઈ ગયું એ આત્મવિશ્વાસનો અભાવ જ ને, એવો અફસોસ એને કોરી ખાતો. આવો અમારો મોદી. તો એકવાર અમે સમાજ વિદ્યાના પેપરમાંથી બહાર નીકળ્યા અને મારી સાથે એ ટેવ મુજબ જવાબો ચેક કરતો હતો. પરીક્ષા પહેલાં નહીં વાંચે, પરીક્ષા પછી વાંચે, જેથી એને ખાતરી થાય કે એને 17 માર્ક સિક્યોર થયા કે નહીં. હવે સાંભળજો, એ મને કહે છે કે નાગરિક શાસ્ત્ર પહેલી ખાલી જગ્યામાં 250, સિવિક્સમાં 250, એટલે બરાબર. એટલે હું મારા પેપરમાં જોઉં કે રાજ્યસભામાં ખાલી જગ્યા સભ્યો હોય છે 250. મેં કીધું બરાબર છે, બરાબર છે. મોદી કે 1 માર્ક પાક્કો, 1 માર્ક પાક્કો, 17 જ કરવાના એને. બીજીમાં 35 બરાબર છે. એટલે હું પાછું પેપરમાં જોઉં કે રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી ઉંમર ખાલી જગ્યા હોય છે. 35 બરાબર છે. પાછલી બેન્ચ પરથી 5 ફૂટ દૂરથી એને 250 અને 35 બરાબર વંચાયું કોપી કરવા માટે. એટલે મને એની દ્રષ્ટિ માટે માન થયું કે એનું વિઝન, એક્યુટી ઓફ વિઝન કેટલું બધું છે હને. તો પછી કે સરસ સરસ, 2 માર્ક પાક્કા, 3જીમાં 3.5ની મુતરડી. ખાલી જગ્યા પૂછાય જ નથી, કારણ કે સ્વચ્છતા અભિયાન તો હમણાં ચાલુ થયું. તો કે 3.5ની મુતરડી આવું કઈ નથી પૂછાય. તો કે ભાઈ ચેક કર, ચેક કર, હું કઈ ખિસ્સામાંથી થોડી લખવાનો, તો તારામાંથી જ કોપી માર્યું છે. પણ 3જી ખાલી જગ્યા તો ગુજરાતના રાજ્યપાલ ખાલી જગ્યા છે. મને કે જવાબ બોલ, જવાબ કે શારદા મુખર્જી. હવે એને ઉપરથી લખતો લખતો આવ્યો, પેલે બધી ખાલી જગ્યા ભરી રાખેલી, કે 250, 35, 3.5ની મુતરડી. પછી મને કે હે મનિયાર, કેમ કે 1-1 માર્કનો એનો સવાલ હોય, મને કે હે મનિયાર, 1.5 માર્ક તો આપે કે નહીં? ઓપ્ટિમિઝમ જુઓ એનું. પછી મને કે અક્ષર મોટા કાળ, ચોખ્ખા કાળ, તારા લીધે બીજાની ફજેતી થાય છે એનો ખ્યાલ કર. થેન્ક યુ વેરી મચ, ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ સો મચ.